वंदे श्री हरि कृष्ण राधे चरणम् सर्वेश्वरं स्वामिनं मायापुरुषप्रेरकं कलिमल प्रक्षालकं शान्तिदं श्रीशं चाक्षरनायकं सुखकरं दुःखार्णवोद्धारकं वन्दे कारणकारणं वृषसुतं मुक्तिप्रदं धामदं वन्दे मुक्तमुनीन्द्रपादकमलम् सद्वृन्दचूडामणिम् आधारं च हरिप्रियं मुनिवरम् वैकुण्ठदासं तथा श्रीनारायणसंज्ञकं च करुणा धाम प्रशान्तिप्रदम् वन्दे श्रीनन्दकिशोरस्वामिचरणम् श्रीपञ्चसेवाव्रतम् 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 बोलो श्री स्वामी नारायण भगवान की जय। श्री हरि कृष्ण महाराज की जय। श्री घनश्याम महाराज की। श्री सद्गुरुदेव की जय। तारीख 11 नवंबर 2020 बुधवार लोयधाम न्यूजर्सी श्री मुक्त मुनि चरितम कथानो लाभ ले रहेला सर्वे भगवत भक्तों ने मारा हेत थी जय स्वामीनारायण। आपणे वात चाली रही हती એ સંત મહાત્મા મૂળદાસજી મહારાજ વેલુબાઈને સમજાવે છે, વેલુબાઈ ને પણ ભક્તિનું પૂર એમના હૃદયમાં ઉમટી આવ્યું છે અને એ પતિદેવની આજ્ઞાને શિર ધારી બંને જણા એમના સદગુરુ જે સાધુ જીવણદાજી એમના પ્રત્યે એમની પાસે જાય છે ને કહે છે આપ જેમ કહો તેમ અમે કરીએ। પછી ગુરુજી એમના ગુરુની આજ્ઞાથી તેઓ સંવત 1768માં અમરેલીમાં આવી આશ્રમ બાંધીને રહ્યા છે। દિન પ્રતિદિન
દિવસો વ્યતીત થતા જાય છે, નવા મુમુક્ષો ભગવાનની તરફ દોટ મૂકે છે, મૂળદાજીનો સમાગમ કરી દુર્ગુણી વ્યક્તિ સદગુણી થાય છે. એ આશ્રમ આજે પણ હયાત છે, મેં ગઈકાલે જણાવ્યું હતું. એ આશ્રમમાં ભક્તિનો અખાડો જામતો જાય છે, ધર્મ જ્ઞાન વૈરાગ્ય વાળા મુમુક્ષુઓ ભગવત ભક્તો ત્યાં નજરે દેખાય છે. આમ સંત મહાત્મા મૂળદાસજીના યોગમાં જે કોઈ આવે, પામર જીવ હોય, નાનો જીવ હોય કે મોટો જીવ હોય, તવંગર હોય કે ધનાઢ્ય હોય, કોઈ પણ પ્રકારને ભેદરેખા વિના, પક્ષપાત વિના સમાન દ્રષ્ટિથી જોનારા એવા સંત મહાત્મા મૂળદાસજી કથા વાર્તાઓ કરી ભગવાનની તરફ મુમુક્ષુને લઈ જાય છે. ઘણી બધી મૂળદાસજી મહારાજની ચમત્કારી કથાઓ છે, પરંતુ આપણે હવે આજે એક એવી કથા તરફ જઈએ છીએ જે આખા સમાજને હાહાકાર મચાવી દી. સાધુ કોને કહેવાય? સાધુ હોય તો તેનામાં સહન શક્તિ કેટલી હોય? સાધુ હોય એનામાં સહન શક્તિ કેટલી હોય? સાધુની વાસ્તવિક પરિભાષા જોવી હોય, સાધુનું વાસ્તવિક સ્વરૂપ જોવું હોય, અને ખરેખર જે પરમાત્મામાં લાગેલો હોય, જેને પરમાત્મા સિવાય કોઈ ભૂખ નથી, જેને આ લોકની કોઈ આબરૂ માન સન્માન પ્રતિષ્ઠાની નથી પડી, એવા જો કોઈ હોય તો મહાત્મા સંત મૂળદાસજી મહારાજ હતા. આ એવું આખ્યાન છે કે ચમત્કારી નહીં પણ સાક્ષાત્કારી છે. એ આખ્યાન સાંભળીએ અને એ પરિસ્થિતિમાં જ્યારે મૂળદાસ સમય ગુજારતા હશે અને એ પરિસ્થિતિ જોઈને ત્યારે ભાઈ ખ્યાલ આવે કે સંત કેવા હતા, એ કેવા હતા. માટે આપણે એવા આખ્યાન તરફ જવું છે. તમે બધા, આપણે બધા એવું ધ્યાનથી સાંભળીએ એ આખ્યાનને. હવે એક સમામાં અર્ધી રાતે મૂળદાસજીને કોઈ વાતે નાવે નિંદરા તો એક પળ થયું ચિત્ત અતિ વિવર્ણ. એક દિવસ એ અમરેલી મૂળદાસજી મહારાજના આશ્રમમાં નિત્ય જેમ મૂળદાસજી મહારાજ સ્નાન કરવા જતા, એવી રીતે એક વખત આ મહાત્મા મૂળદાસજી રાત્રિનો છેલ્લો પહોર બાકી હતો. એક સમામાં અર્ધી રાત્રે મૂળદાસજીને કોઈ વાતે નાવે નિંદ્રા તો એક પળ થયું ચિત્ત અતિ વિવળ. મૂળદાસજી મહારાજને ઊંઘ નહોતી આવતી રાત્રે. હરિભજનમાં દિવસ તો પૂર્ણ કર્યો હતો, પરંતુ જ્યારે આરામ કરવા જાય છે
એ સંત મહાત્મા ત્યારે નિંદર નહોતી આવતી. નાવે નિંદરા તો એક પડે થયું ચિત્ત અતિ વેવળ. નિંદરા તો નહોતી આવતી, પરંતુ સાથે સાથે મન પણ કોઈ જગ્યાએ લાગતું નહોતું એમને. ચિત્તમાં અનેક પ્રકારના વિચારો ચાલી રહ્યા હતા. જાણ્યું ચિત્ત ચડ્યું ચગડોળે, હજુ તો છે અંધારું અતોળે. મુરદાજી મહારાજ વિચારે છે કે ઊંઘ તો આવતી નથી, હરિભજન તો કર્યું અને ચિત્તમાં અનેક પ્રકારના વિચારો આવ્યા કરે છે, તો ચાલો હું બીજું કંઈક સેવા કરું. તો એ મહાત્મા મુરદાજી મહારાજ થોડી જે કંઈક ઘરમાં આશ્રમમાં સેવા હશે એ સેવા થોડી ઘણી કરે છે અને પાછા આરામ કરવા જાય છે, છતાં પણ આરામ થતો નથી, એમને ઊંઘ નથી આવતી. પાછા વિચાર કરવા લાગે છે કે મને આજે શું થાય છે, આજે મારું ચિત્ત કેમ ચગડોળે ચડ્યું છે, આજે ભગવાન મારી પાસે શું કરાવવા માંગે છે, આજે મને અનેક પ્રકારની એવી વિચારધારાઓ એવી ભ્રમણાઓ કેમ થાય છે, કઈક આજે અનોખી લીલા સર્જવાની છે, ભગવાન આજે મારી સાથે કઈક કરવાના છે, એવા વિચારમાં મથી રહ્યા છે. મારે તો સ્નાન કરવા જવું છે અને પૂજાપાઠ કરવા છે, પણ અંધારું છે હજી તો. શું વિચારે છે, હજી તો અંધારું છે, હજી તો સુવા નથી પડ્યો, હજી ઘોર અંધારી રાત છે. માટે સ્મરણ હરિનું કરી થોડી વાર લંબાવું હું ફરી. ચાલો હું ફરી વાર ભગવાનનું સ્મરણ કરી લઉં અને સ્મરણ કરી ફરી વાર લંબાવું, એવો વિચાર કરે છે. એમ વિચારી ઉઠ્યા પોતે બેઠા જઈ તકિયાની ઓથે, કરી માળો 10-15 હૈયે સંભાળ્યું શ્યામ સુંદર. જા એવો વિચાર કરે છે અને પથારીમાંથી ઊભા થાય છે અને બાજુમાં તકિયો રાખી હાથમાં માળા લઈ અને માળાઓ ફેરવે છે અને ભગવાનને સંભાળે છે અને ભગવાનનું સ્મરણ કરે છે. આજે આપણે એ ટોપિક ઉપર જોઈએ કે એ મુરદાસજી મહારાજ જો ઊંઘ નહોતી આવતી, નિંદર નહોતી આવતી, તો શું કર્યું એણે? ભગવાનનું સ્મરણ કર્યું, ભગવાનનો મંત્રનો જાપ કર્યો, ભગવાનનું નામ લીધું, ભગવાનનું નામ લીધું, ભગવાનનું નામ લીધું. ભગવાનના નામનો ખૂબ મોટો મહિમા છે, ભગવાનના નામની ખૂબ મોટી મહત્તા છે. ગરડા મધ્યના ચોથામાં મહારાજ કે ગમે તેટલા પાપ કર્યા હોય ને જો ભગવાનનું એક નામ લીધું હોય તો સર્વે પાપ બળીને ભસ્મ થઈ જાય. ગમે એટલા પાપ કર્યા હોય પણ એક વસ્તુ કરીએ તો બધું ભસ્મીભૂત થઈ જાય, એવું કહ્યું ભગવાનનું નામ. મધ્યના 35માં તો મહારાજ એમ કહે છે કે જીવનું કલ્યાણ કેના વતે થાય અતિશય. તો મહારાજ કે એમાં ચાર સાધન બતાવ્યા છે, એમાં એક તો ધર્મ, બીજી ઉપાસના, ત્રીજું ચરિત્રનું શ્રવણ કીર્તન અને ચોથું ભગવાનનું નામ સ્મરણ કરવું. આ ચારવાના જીવના અતિશય કલ્યાણને અર્થે છે. અને મહારાજ એમ કહે છે અમારા જે સર્વે ચરિત્ર, ક્રિયા અને નામ સ્મરણ એ કલ્યાણકારી છે. મધ્યના 35માં વાલા મુક્તો, આપણને જે મંત્ર મળ્યો છે ને બહુ મોટો બળ્યો છે, બહુ બળ્યો છે. ઘણી કથાઓ આપણે સાંભળી પણ છે, ઘણી બધી સભા કથાઓ સાંભળી છે. આપણને જે મંત્ર મળ્યો છે સ્વામિનારાયણ મંત્ર બહુ પ્રતાપી છે. સ્વયં મહારાજ લોયાના છઠ્ઠામાં કહે છે કે જ્યારે એવા ભૂંડા ઘાટ થવા માંડે
ત્યારે ધ્યાનને પડતું મેલીને, શું ધ્યાનને પડ્યું મેકરીને જીવે કરીને ઉચ્ચ સ્વરે નિર્લજ થઈને તાળી વજાડીને સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરવું તો ઘાટ સર્વે ટળી જાય ને નિરાંત થાય, પણ એ વિના બીજો એવો ઘાટ ટાળીને કોઈ ઉપાય નથી, કોઈ ઉપાય નથી. પ્રથમના 56માં મહારાજ તો ત્યાં સુધી કે ગમે તેવો પાપી હોય, ગમે તેવો કે જેનું કોઈ પ્રાશ્ચિત જ ન હોય, ગમે તેવો પાપી હોય અને અંત સમયે જો સ્વામિનારાયણ એવા નામનું ઉચ્ચારણ થાય તો તે સર્વ પાપ થકી છૂટીને બ્રહ્મ મહોલને વિશે નિવાસ કરે. ગરડા પ્રથમ 56. વિચાર તો આપણે બધા ભેગા કરીને કરવો જોઈએ કે મહારાજે કેટલી દયા કરી, મહારાજે કેટલી કૃપા કરી. એકમાત્ર સ્વામિનારાયણનું નામ લઈએ અને સર્વ પાપ થકી આપણી રક્ષા કરે અને સર્વ ભય થકી આપણને પરમ પદને પમાણે એવા ભગવાન જો કોઈ તો સર્વોપરી શ્રી સ્વામિનારાયણ ભગવાન પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ શ્રી હરિ પુરુષોત્તમ નારાયણ આપણને મળ્યા છે. સ્વામીની વાતોમાં તો ત્યાં સુધી આવે કે 5-10 વાર સ્વામિનારાયણ સ્વામિનારાયણ નામ જાણે અજાણે લેશે તેનું પણ આપણે કલ્યાણ કરવું, કલ્યાણ કરવું. તે વિચાર તો કરો, આપણે બધા જે ભેગા મળી વિચાર કરીએ, આપણે કેટલી વખત સ્વામિનારાયણ સ્વામીને મહામંત્ર નામ લીધું, કેટલી વાર એક જગ્યાએ બેસીને મનમાં મૂર્તિ સંભાળીને સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. આ મૂળદાજીના આખ્યાનમાંથી આપણે શીખવાનું છે, શીખવાનું છે. મહારાજે વચનામૃતમાં એમ કીધું લોયાના છઠ્ઠામાં, ધ્યાનને પડતું મેલીને ઉચ્ચ સ્વરે ગાઢ સંકલ્પ થતા હોય તો સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલું. મૂળદેવજી મહારાજે ભજન કરવા બેઠા, મંત્ર જાપ કરવા બેઠા, નામ સ્મરણ કરવા લાગ્યા. એટલા માટે હું કહું છું કે એ જપનો કેટલો મહિમા છે, એ મંત્રનો કેટલો મહિમા છે, કે નામ સ્મરણનો કેટલો મહિમા છે, એના વિશે આપણે જોશું આજે. એના વિશે મંત્રથી કોઈ ઉત્તમ મહાન નથી, ભગવાનના નામ સિવાય બીજું કોઈ એવું ઉત્તમ સાધન નથી કે જેને કરીને પરમપદની પ્રાપ્તિ તત્કાળ થાય. અથર્વવેદમાં મંત્ર છે, નામ નામના જોહ્વીતિ પૂરા સૂર્યાત પુરોષઃ યજજઃ પ્રથમં સં બભૂવ સઃ તત્ સ્વરાજ્યં યાય યસ્મન નાન્યત પરમ અસ્તિ ભૂતમ. જે શ્રેષ્ઠ પ્રભુનો ભક્ત હોય અને એ સૂર્યોદય પહેલા ઉષાકાળમાં સુપ્રસિદ્ધ પરમાત્માના નામને જો પોકારે છે અને જપે છે ને તો અવશ્ય મોક્ષને પ્રાપ્ત કરે છે. યસ્માન નાન્યત પરમસ્તિ ભૂતમ, ભગવાનના નામ સિવાય બીજું કોઈ ઉત્તમ વસ્તુ નથી, ઉત્તમ વસ્તુ નથી. વિષ્ણુના દૂતો યમદૂતોને એવું કહે છે, એતન્નૈવ હ્યઘ્નોસ્ય કૃતમ સ્યાદ ધનિષ્કૃતમ યદા નારાયણેતિ જગત ચતુરક્ષરમ. એમ કહે છે, જે સમયે આ અજામિલ, અજામિલનું કલ્યાણ શેનાથી થયું? પોતાના પુત્રનું નામ શું રાખ્યું હતું? નારાયણ, નારાયણ રાખ્યું હતું. અજામિલને જ્યારે લેવા જાય છે અને ત્યારે અજામિલ શું બોલે છે? નારાયણ, નારાયણ બોલાવે છે તો એના દીકરાને. આ કથા હું વિશેષમાં નહીં લેવા માંગતો, પૂજ્યપાદ ગુરુજી ઘણીવાર વર્ણવી ચૂક્યા છે આ કથાને. વિષ્ણુના દૂતો યમદૂતને કહે છે કે આ અજામિલ છે એ એમ કહે છે, નારાયણ આવ, હે નારાયણ તું આવ. તો ચાર અક્ષરવાળું ભગવાનના નામનું ઉચ્ચારણ કર્યું એ સમયના જેટલા પાપત અને બળીને ભસ્મ થઈ ગયા છે, એનું સર્વે પ્રાયશ્ચિત થઈ ચૂક્યું છે, એટલે તમે એને નહીં લઈ શકો, નહીં લઈ શકો. બળ તો એના પુત્રનું નામ, પણ ક્યાં પહોંચી ગયું? ભગવાન તરફ પહોંચી ગયું.
ભગવાન તરફ જોઈએ. એટલા માટે આપણે જીવનમાં યાદ રાખવું, તમારા સંતાન થાય ત્યારે નામ સારા રાખવા, સત્પુરુષને પૂછાવરાવીને, સંતો ભક્તો પાસે પૂછાવરાવીને નામ રાખવા. દીકરો હોય કે દીકરી હોય, જો ભગવાનને ગમે એવા નામ હોય, સત્પુરુષને ગમે એવા નામ હોય અને સંતોને ગમે એવા નામ હોય ને, તો એના જેવા લક્ષણ આવે આવે ને આવે જ. પછી પિન્ટુન ટીન્ટુન ચિંટુ રાખ્યા કરે તો આવે પછી, પણ પિન્ટુ જેવો જ થાય બરાબર ને, હે પછી ટન ટન જ થાય અને ટમટમાં થાય અને ટમટમિયા થાય પછી. તો હમણાં એક જગ્યાએ એક વ્યક્તિને એના નામ પડાવ પૂછાવ્યો કે શું નામ રાખું મારા દીકરાનું, એને વિચાર આપ્યો કે તારા દીકરાના આજે જમાનો છે, આપણે જમાના પ્રમાણે રાખજે, બીજું ત્રીજું ના રાખતો, જાદવજી ફાદવજી ના રાખજો એમ. અને પહેલાના જમાનામાં તો જાદવજી ભાઈ, રમેશભાઈ, કાનજીભાઈ એવા નામ, વશરામભાઈ, પિન્ટુભાઈ હતું એ જન્મ નહોતું, એ તો અત્યારે. તાણે વિચાર આપ્યો કે તારા દીકરાનું નામ જેક રાખ. શું જેક? મેં કીધું સારું, જેક નામ કેવું સારું, ખતરનાક, જેક એટલે આવા જેક નામ રાખો. અને પાછું નામે રાખ્યું જેક. હવે પછી મોટા થઈને મા બાપને પેક જ કરે ને, હે મા બાપને પછી મોટા થઈને પેક જ કરે બરાબર, પપ્પા મમ્મી આ રૂમમાં તમે પેક થઈ જાઓ, હવે તમે કંઈ બોલતા ના, અમારા વચ્ચે ડિસ્ટર્બ ના કરતા તમે બોલો. આ જેકમાં પછી આખી જિંદગી પેક થઈ જાય મા બાપની. એટલા માટે ધ્યાન રાખવું, જેક ફેકમાં પડવું નહીં, ચિંટુ મિન્ટુમાં પડવું નહીં. નામ તો રાખવાને, તો સત્પુરુષ પાસે પૂછાવરાવીને, સંતો ભક્તો પાસે પૂછાવરાવીને, એના હૃદયમાંથી જે નામ પડે અને એ નામ રાખવામાં આવે ને, અને સંતોના સમાગમમાં રાખવામાં આવે ને, તો આજે પણ પ્રહલાદ જેવા ભક્તો અને શ્રવણ જેવા પુત્ર થાય છે, થાય છે ને થાય છે, થાય છે. એટલા માટે નામાકરણ જ્યારે કરીએ ને ત્યારે ધ્યાન રાખવું, નામાકરણ રાખવું. એમ ના કેવું કે પૂછાવી લઈએ આની શું ઈચ્છા છે, નાની શું ઈચ્છા છે, બધાને પૂછવા જશો ને પછી જ્યારે તમને દુઃખ દે ત્યારે કોઈ તમને પૂછવા નહીં આવવાના. હવે કોઈ પૂછો, કોઈ પૂછવા નહીં આવવાના. એટલે જેક ફેકમાં તો પડવા જેવું જ નથી, પછી પેક થઈ જવાય, પેક થઈ જાય. પણ આજે ઘણા બધા લોહાધામ પર એમ આપણે જોઈએ કેટલા સરસ નામ પૂજ્યપાઠ ગુરુજી રાખે છે, હરિ કૃષ્ણ, વીર, સહજ, આનંદ, કેવા સરસ ભગવાનના નામ. પછી એનામાં એવા લક્ષણો આવે જ ને, કેમ કે સત્પુરુષ થકી નામ પડેલું છે, સંતો દ્વારા નામ કરવામાં આવ્યું છે, તો આનંદ થાય. એટલા માટે આજે અજામિલ હતો અને નારાયણે એમ નામ લીધું તો સર્વ પ્રાયશ્ચિતથી મુક્તિ થઈ, એમની મુક્તિ થઈ, મુક્તિ થઈ, મુક્તિ થઈ. એટલે ભગવાનના નામનો ખૂબ મોટો મહિમા છે. સતયુગમાં હરિનું ધ્યાન કરનારને, ત્રેતાયુગમાં વિષ્ણુનું યજ્ઞ કરનારને અને દ્વાપર યુગમાં વિષ્ણુની સેવા કરનાર જે ફળ મળે છે, એ ફળ જો કોઈ મળતું હોય ને, એ મંત્ર જાપથી મળે છે કળિયુગમાં. કળિયુગમાં સુખદેવજી મહારાજ પરીક્ષિત રાજાને કહે છે આ વાત. કૃતે યદ ધ્યાયતો વિષ્ણુમ ત્રેતાયામ યજતો મખે દ્વાપરે પરિચર્યાયામ કલૌ તદ હરિ કીર્તનાત. સાંભળ પરીક્ષિત, સતયુગમાં વિષ્ણુનું ધ્યાન કરનારને, ત્રેતામાં યજ્ઞ કરનારને, દ્વાપરમાં સેવા કરનારને જે ફળ મળે છે ને, એ ફળ કળિયુગમાં શ્રીહરિનું કીર્તન કરવાથી મળે છે. દ્વાપરમાં સેવા જે કરતા ફળ મળે ને, એ ફળ કળિયુગમાં ભગવાનનું નામ સ્મરણ કીર્તન કરવાથી મળે છે, કરવાથી મળે છે, કરવાથી મળે છે. એટલા માટે ધ્યાન રાખવું, બહુ મોટો મહિમા છે નામનો, બહુ મોટો મહિમા છે, બહુ મોટો મહિમા છે. બે જ અક્ષર છે હરિ, ભગવાનનું નામ એનો બહુ મોટો મહિમા છે. ભાગવતમાં તો ક્યાં સુધી કહે છે, ન ગંગા ન ગયા સેતુર ન કાશી ન પુષ્કરમ
जिह्वाग्रे वर्तते यस्य हरि इत्य हरि इत्यक्षरद्वयम्। ऋग्वेदोथ यजुर्वेद सामवेदो यत्थर्वण अधितास्तेन येनोक्तम हरिरित्यक्षरद्वयम् अश्वमेधादेभिर्यज्ञे नरमेधे सदक्षिणे यजीतम तेन येनोक्तम हरिरित्यक्षरद्वयम्। प्राण प्रयाण पाथेयम् संसार व्याधि भेषजम् दुख क्लेश परित्राणम् हरिरित्यक्षरद्वयम्। जेने जीव पर हरि आबे अक्षर छे तेने गंगा गया सेतुबंध काशी के पुष्कर इन्हें कोई तीर्थ की आवश्यकता नहीं। ऋग्वेदोथ यजुर्वेद यामवेदो यत्थर्वण अधितास्तेन येनोक्तम हरिरित्यक्षरद्वयम्। जेने हरि ये बे अक्षर नाम उच्चारण करियो तेने ऋग्वेद यजुर्वेद सामवेद अथर्ववेद नो अध्ययन करियो छे जिने बे अक्षर नाम लीधु उच्चारण करु एना बधुज करी लीधु छे। ऋग्वेद न भण्यो होय तोय करी लीधु छे, यजुर्वेद न भण्यो तोय करी लीधु छे, बधुज करी लीधु छे। अने दक्षिणा साथे अश्वमेघ यादिना जे यज्ञ नु फल छे ने ए बधु ज नाम उच्चारण थी प्राप्त थई जाय छे। अने आ संसार रूपी जे रोग लाग्यो छे ए रोग ने जो कोई मोटी औषधि हो तो हरि नाम नो उच्चारण छे। प्राण प्रयाण पाथेयम संसार व्याधि भेषजम दुख क्लेश परित्राणम हरिरित्यक्षरद्वयम्। अत घर की बात तो छे नहीं, शास्त्र की बात छे। गम्मे एटला तीर्थ न करिया होय, गम्मे एटलू न भण्या होय, छता पण भगवान नाम स्मरण करिए तो बधुज मळी गयु छे, आपणे बधुज मळी गयु छे, बधुज मळी गयु छे। एटला माटे जपनो बहु मोटो महिमा छे। अग्नि पुराणमां त्यां सुधी कीधुं जकारो जन्म विच्छेद पकार पाप नाशक तस्मा जपयति प्रोक्तो जन्म पाप विनाशक। जकारो जन्म विच्छेद जे जन्मना जन्म कापी नाखी पकार पाप नाख नाशक। अपना महाराजे हूँ कीधु के सर्वे पाप बड़ी ने भस्म थी जाए ये कोना मा ताकत छे? नाम स्मरण में, नाम मंत्र में छे, नाम मंत्र में छे, नाम मंत्र में छे। तुलसीदास जी महाराज एम के कली युग केवल हरि गुण गाहा गावत नर पावही भवथाहा। कली युग जोगन जग्यन ज्ञाना एक आधर राम गुण ज्ञाना। आ कलयुग मा सारी रीते भगवान नी प्राप्ति करवी होई, सत्पुरुष ने राजी करवा होई अने संतो ने भक्तो ने राजी करवा होई तो एक ज साधन छे मोटा मोटू कयू भगवान नु नाम स्मरण। भगवान नाम स्मरण, भगवान नाम स्मरण माटे निष्कळंक स्वामी कहे छे निष्कळंक काव्य मा सुणी स्वामीनारायण नाम रे सरिया कैक जीवना काम रे काने ए नामनी भणक पड़ी रे तेने अक्षर पोड उघड़ी रे। पुरुषोत्तम प्रकाश मा स्वामी कहे छे के सुणी स्वामीनारायण नाम रे आ स्वामीनारायण नाम सांभळीने सरिया कैक जीवना काम रे। स्वामीनारायण नाम सांभळ्यु होय के स्वामी नाम उच्चारण कर्यु होय केटला जीव भगवान ने पामी गया छे, केटला जीव पामी गया छे, केटला जीव, केटला जीव पामी गया छे। एटला माटे ध्यान राखवू जोईए आपणे जीवन मां के जेटलो आपणने महिमा हशे मंत्रनो नाम स्मरणनो एटलो प्रकाश आपणा हृदयमां पथराशे भगवाननो। स्वयं प्रकाशानंद स्वामी એમને તો ખાલી એટલું જ સાંભળ્યું હતું, બંગાળના હતા, બંગાળના નાના ગામમાં એમણે ખાલી એટલું જ સાંભળ્યું કે જીવન મુક્તા જે સ્વામિનારાયણ તે એટલું ખાલી સાંભળ્યું અને સાંભળ્યું અને તરત જ એમને પ્રકાશ છવાઈ ગયો। મહંત હતા એ મઠના મહંત હતા સ્વયં પ્રકાશનંદ સ્વામી।
અને સ્વામિનારાયણનું નામ સાંભળ્યું ત્યાં એમને હૃદયમાં પ્રકાશ છવાઈ ગયો અને પછી મહારાજ પાસે આવ્યા ને દીક્ષા લીધી પછી નામ્યું સ્વયં પ્રકાશાનંદ સ્વામી સ્વયં પ્રકાશાનંદ સ્વામી. પ્રહલાદને કેટલા બધા દુઃખ આવ્યા આપણે જાણીએ છીએ અને એ પાછી એમના પિતા તરફથી કોના તરફથી એમના પિતા તરફથી એટલા બધા દુઃખ આવ્યા પ્રહલાદજીને છતાં પણ હરિનામ ના છોડ્યું છોડ્યું એમને ક્યારે ના છોડ્યું વિષ્ણુ વિષ્ણુ જપતો હતો ને એને ગુરુકુળ માંથી ભણવા મોકલો હિરણ્યકશિપુમાં ત્રણેય ત્રિલોકમાં એનું હાલતું હતું એટલે કીધું આના મુખમાંથી વિષ્ણુ વિષ્ણુ નામ તમારે છોડે દેવાનું છે પણ જે ભગવાનનો ભક્ત હોય છોડે ના છોડે. પિતા હિરણ્યકશિપુ એને અગ્નિમાં નાખ્યો તો પ્રહલાદ હસતો હતો એનું કારણ એને હસવા પાછળનું કારણ મુખમાં નામ હતું ભગવાનનું. હિરણ્યકશિપુ પૂછે છે એના પિતા પૂછે છે કે તને ડર નથી લાગતો હું તને અગ્નિમાં નાખું છું પરત પરથી નખાવું છું પરત પરથી પાડું છું તને આટલા બધા દુઃખ આપું છું તને ડર કેમ નથી લાગતો તને ડર નથી લાગતો. ત્યારે પ્રહલાદ હું કહે છે ખબર આ વિષ્ણુ પુરાણની કથા છે. પ્રહલાદ એમ કહે છે સાંભળો પિતાશ્રી રામ નામ જપતામ કૂતો ભયમ સર્વ તાપ શમન એક ભેષજમ પશ્યતાત મમ ગાત્ર સંનિધૌ પાવકોપી સલિલાયતે ધુના. સાંભળો પિતા મારી પાસે એક જ વસ્તુ છે એનાથી હું ભય નથી પામતો. કે પૂછે કયું વસ્તુ તારી પાસે છે મારી પાસે વિષ્ણુનું નામ ભગવાનનું નામ મારી પાસે છે હરિનું નામ મારી પાસે છે એના કારણે મને કોઈ પ્રકારનો ભય કોઈ પ્રકારનો દુઃખ મને લાગતું નથી. તમે ગમે એટલા દુઃખ આપો છે બધાય મારા માટે શીતળ થઈ જાય છે સુખદાયક થઈ જાય છે સુખદાયક થઈ જાય છે. વિચાર તો કરીએ આપણે બધા ભેગા મળી જો એક નાના પ્રહલાદમાં આટલી મોટી સમજણ હોય એટલો મહિમા હોય તો આપણે તો કેટલું કરવાનું બાકી છે કેટલું કરવાનું બાકી છે કેટલું કરવાનું બાકી બહુ કરવાનું બાકી છે બહુ બધું કરવાનું બાકી છે. જગતમાં બધું જ કર્યું હોય પણ ભગવાનનું નામ ન જપતો હોય તો હા ઘણાને કહીએ માળા ફેરવ ભગવાનનું નામ લે કે હજી ભગવાનનું નામ લેનો બહુ વાર છે બહુ વાર છે. ગઈકાલે જ આપણે કીધું હતું ને ગઈકાલ નહોતું કીધું કઈ છેલ્લે હજી તો સમય આવે ત્યારે અત્યારે તો જલસા કરી લેવાના હોય પછી એની બીજી પેઢી આવે ને તો એ જલસા કરે ને ત્યારે આ ઉપદેશ આપે કે બેટા બહુ જલસા ના કરતો પૈસા બહુ ના વેડફતો આમ ના કરતો. ભાઈ તમે જ્યારે હતા ત્યારે તમને જ્યારે ત્રીજી વ્યક્તિ તમને ના પાડતી હતી ત્યારે તમને એમ હતું કે જલસા કરી લે અને અત્યારે તમે એમ કહો છો કે તું જલસા ના કર એ ક્યાંનો અધિકાર તદ્દન ખોટી વાત છે. ભાઈ તમે બીજા બેની વાત માનો જીવનમાં સ્વીકારો અને સંસ્કારમય જીવન બનાવો તો તમારો અધિકાર છે સામેવાળાને કહેવાનો તો અધિકાર છે અધિકાર છે. એટલે ભગવાનનું નામ સ્મરણ કરતા રહેવું જોઈએ. કંઈ પણ ન કર્યું હોય ને છેલ્લે ભગવાનનું નામ લેવું એ મોટા મોટી મુક્તિ છે. કંઈ ના ભણતા ના આવડતું હોય વાંચતા ના આવડતું હોય યાદ રાખતા ના આવડતું હોય કંઈ સેવા આપણે કરી શકતા ના હોય અસમર્થ હોય પણ જો ભગવાનનું નામ આપણા હાથમાં આવ્યું છે ને તો બધું જ આવ્યું છે બધું જ આવે છે. એટલા માટે બ્રહ્માનંદ સ્વામી કહે ગીત પડ્યા જગ રીત પડ્યો નૃપ નીત પડ્યા તન રંગ ચઢ્યો હે ભાસ પડ્યો અનુપ્રાસ પડ્યો રસ રાસ ન્યાય પ્રકાશ દ્રઢ્યો હે કેદ પડ્યો બહુ ભેદ પડ્યો સબ વેદ પડ્યો પઢી માન ભડ્યો હે બ્રહ્મ મુનિ ઘનશ્યામ કે નામ કુ જો ન પડ્યો તો કછું ના પડ્યો હે. શું કે બ્રહ્માનંદ સ્વામી ભગવાનના નામ છે બધું જ ખોટું છે. ગમે એટલું ભણ્યું હોય પણ ભગવાનનું ના ભણ્યું હોય તો ભગવાનનું નામ સ્મરણ ના કર્યું હોય તો બધું ખોટું છે. ગમે એટલી ગીતા પઢ્યું હોય ગમે એટલા ન્યાયશાસ્ત્ર ભણ્યા હોય કે ગમે એટલા વેદાંત શાસ્ત્ર ભણ્યા હોય કે ગમે એટલા સાંખ્ય શાસ્ત્ર કે ગમે એટલા યોગ શાસ્ત્ર ભણ્યા હોય કે ગમે એટલી લૌકિક કળા આપણામાં હોય કે ગમે એટલી આપણને સંગીત કળા આપણામાં હોય કે વાદ્ય કળા હોય કે વાદન કળા હોય કે ગમે એટલી બુદ્ધિ હોય
કે આપણામાં તાકાત હોય કે મોટા ને મોટા બિલ્ડિંગો ચણી દઈએ, આપણામાં તાકાત હોય હજારો વ્યક્તિને ભેગા કરીને ભગવાનના માર્ગે વળાવી દઈએ, પણ પોતાના જીવન જ ભગવાનના માર્ગે વળવાનું અનુસંધાન ન હોય અને પોતાને જ ભગવાનનું નામ સ્મરણ કરવાની ખબર ન પડતી, તો બધું જ કેવું છે? ઝીરો છે, બધું ઝીરો છે, બધું ઝીરો છે, બધું જ ભણ્યો હોય, પુરાણના પુરાણ યાદ હોય, શાસ્ત્રના શાસ્ત્રો યાદ હોય, આમ અર્થ કાઢીને, આમ અર્થ તો આપણે એમ કહીએ એક શબ્દના તો અનંત અર્થ કરી શકે એવા ઘણા બધા છે, હું તમને બતાવીશ, તમે મારી પાસે આવજો, હું તમને એવા નામ પણ આપીશ. મેં કાશીમાં ઘણા બધા જોયા છે એવા, સાઉથમાં પણ ઘણા બધા એવા છે, સાઉથમાં કે એક અર્થના તમે અર્થ પૂછો ને, એક શબ્દના અર્થ પૂછો ને, તમને તો આમ હારમાળો કરી દે, એટલું જ્ઞાન હોય, એટલું જ્ઞાન હોય. પરંતુ ભગવાનનું નામ સ્મરણ જીભમાં ના હોય દાદા, ના હોય, ના હોય તો ગમે એટલી વિદ્યા છે કેવી છે? ઝીરો છે. એકડો જ નથી તો ઝીરાની શું કિંમત છે? પણ જો ભગવાનનું નામ હોય, મંત્ર જાપ હોય, એનું સ્મરણ અખંડ કરતા હોઈએ, ચાલો અખંડ ન થાય, આખા દિવસનો જે નિયમ હોય કે 1000 કરી દેવા છે, 500 કરી દેવા છે, કે 10 માળા ફેરી લઈશ, એટલું કરે ને તોય જીવનું કલ્યાણ થઈ જાય, તોય જીવનું કલ્યાણ થઈ જાય. એટલે તો આપણે જેની કથા કરી રહ્યા છીએ ને, એ સદગુરુ શ્રી મુક્તાનંદ સ્વયં એની પદ્ય રચનામાં કહે છે, રટહુ નામ અષ્ટ જામ, તરે તાપ તેરા, માયા મોહાદી મીટે નાવે જમ તેરા. ભગવાન તમારું નામ તો એવું છે જમ દૂર ભાગે, તમારું નામ તો એવું છે આદિ વ્યાધિ ઉપાધિ નાશ કરે, તમારું નામ તો એવું છે અખંડ મૂર્તિ હૃદયમાં રમતી રહે, તમારું નામ તો એવું છે મહા માયા મોહના વિકારો કોઈ પણ ન નડે, એવું તમારું નામ છે મહારાજ. કલી મે જીવન અલ્પ હે, કરીએ બેગી સંહાર, તપ સાધના કછુ ના બને કેવલ નામ આધાર. ગમે એટલી સાધના કરી હોય, ગમે એટલું તપ કર્યું હોય, ગમે એટલા બરફની વચ્ચે બેહી ગયા હોય, ગમે એટલી કોટરીમાં બેહી ગયા હોય, ગમે એટલા ભૂગર્ભમાં બેહી ગયા હોય, ગમે એટલા પાતાળમાં જતા રહ્યા હોય, ગમે એટલા શિખર ઉપર બેહી ગયા હોય, પણ જો ભગવાનનું નામ નથી, ભગવાનનું સ્મરણ નથી, એને મંત્ર જાપ નથી કરતા, બધું જ કેવું છે? શૂન્ય છે, બધું કાખ જેવું છે, કાખ જેવું છે, કાખ જેવું છે. એટલા માટે જીવનમાં વિચારવું, આપણે વિચારવું, વિચારવું કે નામનો મહિમા કેટલો મોટો છે, કેટલો મોટો મહિમા છે. આ મોરદાજી મહારાજ રાત્રે ઉઠીને શું કરે છે? સૌ પ્રથમ ભજન કરે છે, એ ધ્યાન કરવાને જ બેસી ગયા. એને એમ ના થયું કે માળા પછી કરીશ, હું ધ્યાન કરવા બેસી જાઉં, ધ્યાન કરવા બેસી જાઉં. પ્રથમ પ્રથમ મહારાજ પણ એમ કહે છે કે જ્યારે ગાઢ સંકલ્પ ઉઠવા મળે તો ધ્યાનને ઘડીક વાર એ અવસ્થામાં મેલીને ઉચ્ચ સ્વરે ભગવાનનું નામ કરું. હમણાં ના કીધું મેં લોહીના છઠ્ઠામાં કે ધ્યાને પડતું મેલીને, ધ્યાને પડતું મેલીને. આ મૂળદાજી મહારાજને ચિત્તમાં અનેક પ્રકારના વિચારો આવી રહ્યા હતા, ઊંઘ આવતી નહોતી, મારે શું કરવું, શું કરવું, સ્નાન કરવા જવું છે પણ હજી તો અંધારી અંધારું છે બહુ, તો ચાલો ભગવાનનું નામ સ્મરણ કરું. તો ચિત્તના વિચારો શમે, એમ વિચારી ઉઠ્યા પોતે, બેઠા જઈ તક્યાની ઓથે, કરી માળાઓ 10-15, હયે સંભાળ્યું શ્યામ સુંદર. એ મૂળદાજી મહારાજ આસને બેસી હાથમાં ગૌમુખી લઈને માળા ફેરવા લાગે છે અને હૈયે ભગવાનનું નામ સ્મરણ કરવા લાગે છે અને ભગવાનને સંભાળવા લાગે છે. પણ શાંતિ વળે નહીં આજ, બુજી નહીં દિલે તણી દાજ, મરજી મહારાજની જાણે પછી સૂતા નહીં સોળ તણી. પણ તોય છતાં એમને શાંતિ વળતી નથી, કારણ કે ભગવાનને જે કરવું હોય ને એ ખરેખર એ જ કરાવતા હોય,
કે એ મોરદાજી મહારાજા હૃદયમાં સ્વયં ભગવાન બેસીને જે કઈ કરી રહ્યા છે એનું નિમિત્ત હું તમને અંતિમ છેલ્લે કહીશ, જ્યારે આખ્યાન પૂરું થશે ને એ હું તમને કહીશ કે ભગવાન કઈ રીતે પરંપરા સંબંધથી હૃદયમાં સંકલ્પ કરાવતા હોય છે એ આપણને મોટા અનાદિ મુક્તની ભેટ આપવા માટે. એ જ્યારે આખ્યાન આખું પૂરું થઈ જશે ને ત્યારે હું તમને કહીશ. એ મૂળદાજી મહારાજ ભગવાનનું નામ સ્મરણ કરવા લાગે છે, માળાઓ ફેરવે છે અને માળાઓ ફેરવે છે અને ભગવાનને યાદ કરે છે, છતાં પણ હૃદયમાં શાંતિ વળતી નથી. તો એ સંકલ્પ થવા લાગે છે કેમ આમ છે, આજે વિચારો ક્ષમતા કેમ નથી, ભગવાનનું નામ લઉં છું છતાં પણ ચિત્ત વિહવળ કેમ છે મારું, આજે આજે શું મારી પાસે ભગવાન કરવા માગે છે, આજે ભગવાનની શું ઈચ્છા છે, આજે મને ભગવાન કઈ તરફ લઈ જાય છે, આવા બધા વિચારો કરવા માંડે છે, આ બધા વિચારો કરવા માંડે છે. અને જે ભક્ત હોય ને એને જ આવા વિચાર આવે, જે સંત હોય ને એને જ આવા વિચાર આવે, એવા વિચાર આવે. અને એની જગ્યાએ આજે બીજા કોઈ હોય તો રાત્રે ઊંઘ ના આવતી હોય, હવે એને હોવાનો ટાઈમ જ 5 વાગ્યાનો હોય રાત્રે, હવાના પોરમાં સવાર પડે એને ઊંઘવાનો ટાઈમ થાય. આજના જમાનામાં સવાર રાત ક્યારે પડે, સવાર પડે અને રાત પડે, ઘણા હોય ને આખી રાત ઓનલાઈન જ હોય, ઓફલાઈન તો ક્યારેય હોય જ ના. આપણને એમ લાગે ઓનલાઈનની દુકાન અહીંયા છે, આજે દુકાનો રાત્રે બંધ થઈ જાય પણ માણસ ક્યારેય બંધ ના થાય, દુકાનો ઓફલાઈન થઈ જાય ને, ઓફ થઈ જાય રાતે 10 વાગે તો બધી દુકાનો બંધ જ. હા, કોઈક હોય છે ખુલ્લી હોય કમા માટે હોય, દુકાનો આજે રાત્રે બધી બંધ થઈ જાય, એ હોટલ હોય તો હોય, મોટલ હોય તો હોય, સ્ટોર હોય તો શું, કોઈ પણ હોય, એક સાધન ગેરેજ હોય ને સાયકલ રિપેર કરાવીને દુકાન તો એ રાત્રે બંધ કરી દે 10:30 મોડા મોડું, કોઈક હોય છે ખુલ્લું, ઇમરજન્સીમાં બધું ખુલ્લું રાખવું પડવું એમ વસ્તુ. પણ આ માણસ એટલો જબરદસ્ત છે ને, ગજબનો છે ને, ગજબની આઈટમ છે, ગજબની આઈટમ છે કે રાત્રે ઓનલાઈન હોય એની દુકાનો બધું જ મળે, રાત્રે બધું જ મળે. તમે કયો આવ તો બધું તમને વિચારોથી માંડીને વસ્તુ પદાર્થથી માંડીને બધું જ આપે, સમજાય ને. એટલે કહેવાય છે ને કે મનુષ્ય ગજબનો માઇટ ગજબનો છે એમ. એટલા માટે આપણે જીવનમાં ધ્યાન રાખવું, આપણા જીવનમાં પણ જ્યારે કંઈક આવું થાય, રાત્રે ઊંઘ ન આવે, નિંદર ન આવે, ત્યારે ભગવાનનું નામ લેવું, ભગવાનના નામનો મહિમા જાણી એમનું સ્મરણ કરવું, હૃદયમાં મૂર્તિને ધારવી, મૂર્તિની સાથે એવા સત્પુરુષ સાથે આપણે કઈ વાતચીત થઈ હોય, એ પ્રશ્નોત્તરી થઈ હોય, આપણા પ્રશ્નોનું સમાધાન કર્યું હોય, સંતો ભક્તો સાથે એવો કંઈ વાર્તાલાપ થયો હોય, સંવાદ થયો હોય, એવી ગોષ્ઠી થઈ હોય, એને યાદ કરીએ, યાદ કરીએ, યાદ કરીએ તો ચિત્ત શાંત થાય, ભગવાનને ભજવાની એક નવી દિશા પ્રાપ્ત થાય, આપણને આપણને નવી દિશા પ્રાપ્ત થાય, નવી દિશા પ્રાપ્ત થાય. એ મૂળદાજી મહારાજના આખ્યાનમાંથી આપણે શીખવાનું છે કે રાત્રે ગમે ત્યારે ઊંઘ ના આવે ને તો આપણે ઉઠીને ભગવાનનું નામ સ્મરણ કરવું. આજે તો ટેકનોલોજીનો યુગ આજે કેટલો સારો કહેવાય, જો પોઝિટિવ રીતે યુઝ કરતા આવડે તો રાત્રે બેસીને તમે કથા વાર્તા સાંભળી શકો, કીર્તન ભક્તિ સાંભળી શકો, સાંભળી શકો. એટલા માટે જીવનમાં આપણે ધ્યાન રાખવું, આપણે બધા ભેગા થઈ ગમે ત્યારે આપણને ઊંઘ ના આવે ત્યારે ભગવાનના નામનું સ્મરણ કરવું. આ મૂળદાજી મહારાજ ભગવાનનું નામ સ્મરણ કરે છે છતાં પણ હૃદયમાં શાંતિ વળતી નથી, પછી મહારાજની મરજી જાણે કે હવે કાયમ મને ઊંઘ આવે એમ લાગતો નથી, હવે ભગવાનની ઈચ્છા છે કે મને ઊંઘવા નહીં દે, બીજું કંઈક ભગવાને મારી પાસે કરાવવું હોય છે, એટલા માટે ચાલો હવે હું જલ્દી સ્નાન તરફ જઉં. એના વિશે આપણે કાલે વાત કરીશું, અહીં આપણે કથાને પૂર્ણ વિરામ કરીશું. ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેહમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. ઘનશ્યામ મહારાજની જય.